सत्य का तेल। दोस्तों 1915 नो ये युग हतो के जारे दक्षिण आफ्रिका थी गांधीजी मोहन माथी महात्मा बनी ने परत फर्या था अने त्यार बाद गांधीजी सौ प्रथम आ आश्रम एटले के कोचरब आश्रम नी स्थापना करी थी। आ आश्रम पाछळनो एमनो मुख्य हेतु अहिंसक समाज नी निर्माण करवू अने साथे ज आजादी नी लड़त पण अहिंसक रीते करी शकाय ते हतो। दोस्तों आप समझी ज गया हशो के आजे हूँ कोचरब आश्रम नी मुलाकाते छु। ए आश्रम के जेनी स्थापना महात्मा गांधी द्वारा वर्ष 1915 मां करवामां आवी। आम तो गांधीजीए आश्रम जीवन शैली नी शरूआत दक्षिण आफ्रिका थी करी हती। गांधीजीए दक्षिण आफ्रिका मां फिनिक्स आश्रम अने टॉलस्टॉय आश्रम नी स्थापना करीने जाहिर जीवन मां सादू जीवन अने उच्च विचार नो एक नवो ख्याल लोको सामे मुक्यो अने तेना परिणाम स्वरूपे तेओ दक्षिण आफ्रिका थी परत फर्या बात करी हती। त्यारे आश्रम विषयनी ए समयनी कामगीरी तेमज तेनी हालनी भूमिका जाणवा माटे तेनी मुलाकाते अमे आजे आवी पहोंच्या छीए। कोचरब आश्रम अने तेमा रहेली गांधीजीनी ओडियो तेमज गांधीजीनी ते समयनी वस्तुओ के जेने साचवी राखवामां आवी छे ते विषे अवगत करावा माटे कोचरब आश्रमना संचालक मारी साथे रहेवाना छे। कोचरब आश्रम ना संचालक प्रवीण परीख साथे सौथी पहला कोचरब आश्रम नी मुलाकात करवानुं नक्की थयुं। कोचरब आश्रम नी मुलाकात मां गांधीजी नी ए समय नी यादो पण जाणे के आजे जीवंत लागे छे। जेम जेम अमे आगळ वधता हता तेम तेम प्रवीण भाई अमने एक एक बाबतो थी अवगत करावता हता। कोचरब आश्रम मां बापू नो निवास खंड जोयो, कस्तूरबा नो आश्रमवासी बहनों साथे नो निवास पण जोयो અને સાથે જ ગાંધી પ્રદર્શન પણ જોયું। આ દરમિયાન પ્રવીણભાઈએ મારી મુલાકાત આશ્રમમાં છેલ્લા 20 વર્ષથી કાર્યરત અને આશ્રમની સાર સંભાળ કરતા સેવક બહાદુરભાઈ સાથે કરાવી। આ મુલાકાત દરમિયાન બહાદુરભાઈએ પોતાના અનુભવ વિશે વાત કરી હતી। ગાંધીજીએ એ સમયે જે નિયમો બનાવ્યા હતા તેનું આજે પણ કોચરબ આશ્રમમાં પાલન થઈ રહ્યું છે। એ સ્વચ્છતાની વાત હોય કે પછી નિયમોની વાત હોય, તમામ નિયમોનું અહીંયા પાલન થઈ રહ્યું છે। અહીંયાના જે સેવક છે બહાદુરભાઈ, તેઓ છેલ્લા 20 વર્ષથી આ આશ્રમમાં સેવક તરીકેની ભૂમિકા બજાવી રહ્યા છે, ત્યારે એમની સાથે જ વાત કરીશું। બહાદુરભાઈ, આપ 20 વર્ષથી અહીંયા સેવક તરીકે ફરજ બજાવી રહ્યા છો, કયા એવા પ્રસંગ છે કે જેને આજે આપ દર્શકોને કહેવા માગશો? ये गांधी जी का पवित्र भूमि है और इस भूमि पर बहुत सारे लोग यहाँ पर आते हैं और हमारा जो काम है ये कि गांधी जी का आग्रह था कि एक स्वच्छता, उसी स्वच्छता को लेकर फर्स्ट हमारा ये स्टेप रहता है। और मेरी बात करूँ तो ये सर्विस का नौकरी का सिलसिला में मैं नेपाल से यहाँ आए थे, दूसरी जगह भी कर रहे थे, उसके बाद यहाँ आश्रम में आए, कम पगार में यहाँ पर नौकरी काम किया मैंने। उसके बाद मैं यहाँ पर जो गांधी जी का पवित्र भूमि पर काम करना खूब सरस मजा आवे, मज़ा आ रहा है। और उसके बाद में बहुत सारा लोग यहाँ पर आ चुके, लोगों को शांति मिलती है, अहम सारी बात है, जन चेतना है, जन जागरण है, सब कुछ यहाँ अहम महत्वपूर्ण है। गांधी जी के जो विचार थे, इतने सालों तक आप यहाँ पे काम कर रहे, कौन सा ऐसा विचार है जो आपने जीवन में भी उतारा है? गांधी जी का एक तो स्वच्छता यही है और दूसरा है कि एक मानव और गांधी जीवन शैली, उसके बारे में सब कुछ, मतलब मानव मानस को जीने के लिए
दरेक चीज गांधी जी का विचारधारा दरेक शरीर को दरेक प्रकृति को टच करता है, मतलब दरेक शरीर को मानव शरीर के अंग को टच करता है। इसलिए उनका विचारधारा एम सारा सब कुछ अच्छा है। समानता की बात करो, जन जागरण की बात करो, स्वच्छता की बात करो और एक स्वावलंबन की बात करो, दरेक बात एम सारी बात बहुत अच्छी लगती है। गांधी जी दक्षिण आफ्रिका माथी भारत फर्या त्यारे सौ प्रथम आश्रम क्यां स्थापवो ते अंगेनी कामगिरी शुरू करी हती। ए समय श्रद्धानंदजीनी एवी मांगणी हती कि गांधी जी हरिद्वार मां आवीने वसे। रविन्द्रनाथ टागोरे गांधी जी ने शांति निकेतन मां आश्रम स्थापवा माटे रजूआत करी हती। पछी राजकोट वासीओए गांधी जी ने आश्रम स्थापवा माटे आग्रह कर्यो, परंतु गांधी जी ज्यारे अमदावाद थी पसार थया त्यारे घणा मित्रोए अमदावाद पसंद करवानुं कह्युं अने आश्रमनो खर्च पण उपाड़वानुं कह्युं। साथे ज आश्रम माटे मकान शोधी देवानुं पण तेमणे ज कबूल्युं, जेना कारणे गांधीजीनी नजर अमदावाद पर ठरी। अमदावाद पहला हाथवणाटनुं मथक होवाथी रेंटियानुं काम अहीं वधारे सारी रीते थई शकशे अने अमदावाद गुजरातनुं पाटनगर होवाथी अहींना धनाट्य लोको धनथी वधारे मदद करशे एवी गांधीजीनी मान्यता पण हती। माटे गांधीजीए जीवनलाल व्रजराय देसाईनो बंगलो भाड़े लईने साबरमतीना तट पर आवेला कोचरबाश्रमनी स्थापना करी हती। गुजरात विद्यापीठना डॉक्टर राजेंद्र खेमाणी सर आपणी साथे छे, तेमनी साथे पण जाणीशुं। सर, गांधीजी જ્યારે ભારતમાં આવ્યા ત્યારે સૌ પ્રથમ આશ્રમ એમણે 1915માં અમદાવાદ ખાતે સ્થાપ્યો, એ પ્રસંગને અત્યારે વાગોળવો હોય તો કઈ રીતે વાગોળી શકાય? આપણે એ પ્રસંગને વાગોળવો હોય તો ગાંધીજીએ જ્યારે અમદાવાદમાં આશ્રમ સ્થાપવાનું અથવા તો અમદાવાદને કેન્દ્ર બનાવીને કાર્ય કરવાનું નક્કી કર્યું એ વખતે છે એ, અને અત્યારે સ્થાનિકે જે વાત છે એ ખાસ તો એ વખતે એ જ વાત હતી કે પોતે ગુજરાતી છે એટલે ગુજરાતમાં જવું, બીજું અમદાવાદ છે એ મિલોથી ભરપૂર છે એટલે ત્યાં શેઠિયાઓ એટલા બધા છે કે જે એમને એમના કામમાં મદદ કરી શકે, અને ત્રીજું જે છે એ એમણે પોતાની જગ્યાએથી શરૂ કરવા માટે એટલે પોતાના જાણીતા વિસ્તારમાંથી। તો એ પ્રસંગ જ્યારે જોઈએ છીએ ત્યારે આપણને એમ થાય કે ગુજરાતમાં જે કંઈ વેલ્થ જેને કહીએ, આપણી પાસે જે આર્થિક પાસું આપણું સબળ છે, તો એ આર્થિક પાસાનું સબળ પાસાને છે એ સમાજના ઉપયોગમાં કઈ રીતે લઈ શકાય એ આજના સંદર્ભે પણ એટલું જ આપણે ધ્યાનમાં રાખવા જેવી વસ્તુ છે કે ગુજરાતે એ રીતે ગાંધીજીને જેમ આર્થિક રીતે સહયોગ કરી અને આખી સ્વતંત્રતાની લડત ચલાવી, એમ આજે પણ હજી ગુજરાતના એવા શ્રેષ્ઠીઓ છે કે જે સમાજમાં સરસ રીતે કામ કરી અને સમાજને ઊંચો લાવવા પ્રયત્ન કરે છે। તો હું એ રીતે એ પ્રસંગને જોઉં છું કે મહાજનોની જે મહાજન વૃત્તિ છે એ વૃત્તિ આજે પણ હજી ગુજરાતમાં બરકરાર છે। સર, કોચરબ આશ્રમ છે એને સત્યાગ્રહ આશ્રમ તરીકે પણ હવે ઓળખાય છે, તો એના પાછળનું મુખ્ય કારણ શું હતું? બાપુ જ્યારે દક્ષિણ આફ્રિકાથી ભારતમાં આવ્યા ત્યારે દક્ષિણ આફ્રિકામાં એણે બધા સેટલમેન્ટ કરેલા કે જુદા જુદા ફાર્મ કરીને એને સેટલમેન્ટ કહેતા હે। અહીંયા આવ્યા પછી એમણે છે એ વિચાર કર્યો કે આપણે છે એને આશ્રમનું નામ આપવું જોઈએ, અને આશ્રમ જ્યારે કીધો ત્યારે એમણે તરત જ છે એ 11 વ્રતો આપ્યા કે આ 11 વ્રતોનું પાલન આપણે આશ્રમી જીવનમાં જીવનારા બધાએ કરવું જોઈએ। એટલે આખી વાત જે છે એ સમાજની સાથે સમાજમાં કઈ રીતે વધારે આપી એટલે આપી શકાય એવી રીતે એમણે છે એ આશ્રમી નામ આપ્યું, અને એ વખતે ઘણા બધા જુદા જુદા નામો વિચારાયા હતા અને પછી છે એને સત્યાગ્રહ આશ્રમ તરીકે છે નામ આપવામાં આવ્યું, કારણ કે ત્યાં સત્યની શોધ દરેક વ્યક્તિઓ પોતપોતાની રીતે કરતી હતી અને ગાંધીજી હંમેશા માનતા હતા
કે સત્ય છે એ બધાએ પોતે પોતાની રીતે શોધવાનું છે. અને એટલા માટે જેમણે સત્યાગ્રહ આશ્રમ એ નામ આપ્યું કે જે વ્યક્તિઓ આશ્રમી જીવન જીવે છે એમણે પોતાનું સત્ય છે એ ત્યાંથી શોધવાનું છે. સારી રીતે અત્યારે અમદાવાદની અંદર બે બાપુના આશ્રમો છે, એક ગાંધી આશ્રમ અને એક કોચરબ આશ્રમ. આ બંનેની વચ્ચે જે જોડતો રસ્તો છે તેને પણ આશ્રમ રોડ તરીકે ઓળખવામાં આવે છે, તો આની પાછળનું મૂળભૂત કારણ શું હોય છે? ઘણા બધાને આપણને અત્યારે અમદાવાદ ખબર નથી, આપણે આશ્રમ રોડ શબ્દ વાપરીએ છીએ અને સરનામાની અંદર વાપરતા હોઈએ છીએ. ત્યારે મૂળ સત્યાગ્રહ આશ્રમ કોચરબ અને સાબરમતી આશ્રમ સાબરમતી, આ બંને વચ્ચેનો જે રસ્તો છે એ રસ્તાને આશ્રમ રોડ તરીકે ઓળખવાનું શરૂ થયું, કારણ કે એ બે આશ્રમોની વચ્ચેનો રસ્તો છે. એટલે આશ્રમ રોડ જ્યારે આપણે શબ્દ બોલીએ છીએ ત્યારે આપણા વિચારમાં, આપણા મનની અંદર છે એ ગાંધીજીના બંને આશ્રમો આવવા જોઈએ. આ આશ્રમ છે તેની ભૂમિકા સમાજ પ્રત્યે કઈ રહેશે? સત્યાગ્રહ આશ્રમ અને સાબરમતી આશ્રમ, સાબરમતી આશ્રમમાં તો અનેક લોકો છે એ મુલાકાત લે છે. સત્યાગ્રહ આશ્રમ છે એ પ્રમાણમાં એટલું આપણે લોકોને આવતા નથી ત્યાં, અને એના મુખ્ય કારણ એ છે કે મૂળ તો આ જ્યારે આશ્રમ બાપુએ સ્થાપ્યો ત્યારે કોઈ બેરિસ્ટરનો બંગલો હતો અને એ બંગલામાં એમણે આશ્રમની સ્થાપના કરેલી. એ પછી મુંબઈ સરકારે એને ખરીદી લીધો અને પછી અત્યારે ગુજરાત વિદ્યાપીઠનું જાળવણી કરે છે. પણ એ વખતનો જે આશ્રમ, આજે જે અમે સાબરમતી કોચરબ આશ્રમ જે ચલાવીએ છીએ, એમાં અમારા મનમાં એવું ચાલ્યા કરે છે કે બાપુએ જ્યારે 11 વ્રતો આપ્યા આ આશ્રમમાંથી, પછી જેને આપણે દલિત કહીએ છીએ દલિતના કુટુંબ પરિવારને ત્યાં લઈ આવીને સમાજમાં એક મોટી ક્રાંતિ કરી, આ બધા પ્રસંગો આશ્રમ સાથે જોડાયેલા છે. અને એ આશ્રમ સાથે જોડાયેલા પ્રસંગોને આજે પણ અમે જીવતા રાખવા માટે ત્યાં 11 વ્રતો સાથે કઈ રીતે જીવી શકાય એને માટેના શિબિરો ગોઠવીએ છીએ. અને જુદા જુદા આખા સમાજના લોકોને એમની સાથે કઈ રીતે જોડી શકાય એવી રીતે જોડીએ છીએ. અને ખાસ કરીને વિદ્યાર્થીઓને છે એ રચનાત્મક કામોમાં રસ પડે એવા વર્કશોપ્સના આયોજન અમે ત્યાં કરીએ છીએ, જે કાર્યશાળાઓ કરીએ છીએ, અને હવે ધીમે ધીમે એમાં વધારો કરતા જવાના છીએ. તેમની સાથે રહેતા હતા અને ત્યારબાદ ધીમે ધીમે આશ્રમની સંખ્યામાં વધારો થયો હતો. એ સમયે આશ્રમમાં જે લોકો રહેતા હતા તેમણે નિયમોનું પણ પાલન કરવું પડતું હતું. એટલા માટે જ મામા સાહેબ ફડકે કહે છે કે આશ્રમ જીવન બહુ આકરું હતું. ભોજનમાં મરચું મસાલા વધારે વપરાતા નહીં, અરે મીઠું પણ ઉપરથી લેવું હોય તે ન લઈ શકે. દૂધ દહીં છાશ વગેરેનો નિષેધ હતો. કોઈ વખત મેથી આખી ને આખી રાંધેલી કંઈ પણ નાખ્યા વગર શાક તરીકે ખાવા મળતી. એનો અર્થ અમે ભૂખે મરતા હતા એવું નથી, પરંતુ અસ્વાદ વ્રત પાળતા હતા તેમ કહેવાય. ગાંધીજી રસોઈમાં કડવી મેથી ખવડાવતા તો બીજી તરફ રસદાર અને સ્વાદિષ્ટ કેરીઓ પણ ખવડાવતા હતા. ગાંધીજીએ આશ્રમમાંથી જ ખાદી, ગરીબો સાથે સમાનતા, રાષ્ટ્રભાષા તરીકે હિન્દી, સ્વતંત્રતા અને સ્વાવલંબન વિશેના પોતાના વિચારોનો પ્રચાર શરૂ કર્યો હતો. આશ્રમવાસીઓ કાંતણ, વણાટ, ઉદ્યોગ અને તેની સાથે સુથારી વિદ્યાનો પણ અભ્યાસ કરતા હતા. આશ્રમમાં નોકર નહીં રાખવાનો આગ્રહ હોવાથી પાણી ભરવું, બાથરૂમની સફાઈ કરવી, દળવું, રસોઈ બનાવી જેવા બધા જ કામો આશ્રમવાસીઓ જાતે જ કરતા હતા. પ્રવીણભાઈ, એ સમયે જ્યારે આશ્રમ સ્થાપવામાં આવ્યો એ સમયે અહીંયા કેટલા લોકો હતા અને તે તમામ લોકોની શું ભૂમિકા રહી? દક્ષિણ આફ્રિકાથી ગાંધીજી 1915માં જ્યારે પરત આવ્યા ત્યારે આશ્રમ સ્થાપવા માટે ઘણા બધા લોકોએ એમને આગ્રહ કર્યો હતો,
परंतु ગાંધીજીએ અમદાવાદને જ પોતાનું પસંદ કર્યું અને અમદાવાદમાં કોચરવ ગામ ખાતે તેમણે ભાડાના મકાનમાં આશ્રમની શરૂઆત કરી. ગાંધીજીએ દક્ષિણ આફ્રિકામાં પણ બે આમ તો આશ્રમ તો ના જ કહી શકીએ આપણે, એ વસાહત હતી, એક ફિનિક્સ વસાહત અને એક ટોલસ્ટોય વસાહત. આ બંને વસાહતમાં ગાંધીજી જોડે ઘણા બધા લોકો રહેતા હતા. જ્યારે ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત પરત આવ્યા ત્યારે એમની સાથે 25 લોકો આવ્યા હતા અને આ 25 લોકોને સાથે રાખીને જાહેર જીવનની શરૂઆત કરવું એ ગાંધીજીનો મુખ્ય ધ્યેય હતો અને એના જ કારણે ગાંધીજીએ કોચરમ ગામ ખાતે સત્યાગ્રહ આશ્રમની શરૂઆત કરી. આ 25 લોકોની થોડીક વાત કરું તો 25 લોકોમાં કસ્તુરબા, ગાંધીજી, નાયકર, સુંદરમ છે, વિનોબા ભાવે છે, મામા સાહેબ ફાળકે છે, દક્ષિણ ભારતથી આવેલા 25 લોકો છે, દક્ષિણ ભારત તેલુગુ બોલનારા 13 લોકો હતા, રૂખીબેન હતા, સંતોકબેન હતા, રડિયાતબેન, આવા ઘણા બધા લોકો હતા જે આશ્રમમાં રહ્યા હતા. જે આશ્રમની આપણે વાત કરી એ સમયે ગાંધીજી દ્વારા કેટલાક નિયમો પણ બનાવવામાં આવ્યા હતા, તો એ કયા નિયમો હતા અને કેટલાક એવા લોકો પણ હતા કે જેમના દ્વારા નિયમોનું પાલન ન થતાં તેમને આશ્રમ જે છે તે છોડવો પડ્યો હતો? ગાંધીજીએ જ્યારે આશ્રમની શરૂઆત કરી તે આશ્રમના નિયમો ખૂબ જ આકરા હતા. મામા સાહેબે પોતાની આત્મકથામાં સ્પષ્ટ લખ્યું છે અને આપણે આશ્રમમાં પણ એને ખૂબ જ સરસ રીતે મૂકેલું છે કે આશ્રમમાં જે પણ ભોજન બનતું એ ભોજનમાં મરચું નહીં, મસાલો નહીં, વઘાર તો ક્યારેય વપરાતો જ નથી અને ઘણીવાર તો મેથી આખીને આખી આવતી. એનો મતલબ એવો નથી કે ગાંધીજી ખૂબ જ આકરી રીતે અમને ભોજન કરાવતા, ઘણીવાર કેરીઓ પણ રસપૂર્વક કેરીઓ પણ અમને ખવડાવતા. એટલે આશ્રમની નિયમાવલી ખૂબ જ આકરી હતી. આશ્રમમાં દરેક કામ દરેક વ્યક્તિ આશ્રમવાસીઓએ જાતે કરવાનું, એ પછી અનાજ દળવાનું હોય, અંગ મહેનત હોય, સફાઈ હોય, જાદુની સફાઈ હોય, દરેક કામ ખૂબ જ દરેકે ચીવટપૂર્વક કરવાનું રહેતું. એટલે આશ્રમના બધી જે દૈનિક ક્રિયાઓ હતી એ ખૂબ જ ભાર આપવામાં આવતું હતું. ગાંધીજી દ્વારા પ્રથમ ઉપવાસની શરૂઆત પણ આ જ આશ્રમથી કરવામાં આવી હતી, તો એ પ્રસંગ શું હતો? જાહેર જીવનમાં સૌપ્રથમ ગાંધીજીએ ઉપવાસ આ જ આશ્રમમાંથી કર્યો છે. એનું મુખ્ય કારણ એ જ હતું કે આશ્રમમાં એ સમયે 30-35 લોકો રહેતા હતા અને એમાંથી એક ભાઈએ જૂઠું બોલ્યો, તેનું કારણ તો ખબર નથી પરંતુ એ બાબતે જૂઠું બોલ્યું હતું અને એની એ વાતની ગાંધીજીને ખબર પડી. એના કારણે ગાંધીજીએ એક ટાણાનો ઉપવાસ કર્યો હતો. પ્રવેશ ખાસ આ કોચરબ આશ્રમ છે તેની સાથેનો કોઈ યાદગાર પ્રસંગ જે અત્યારે આપ વાગડવા માગતા હો? કોચરબ આશ્રમ સાથેનો એક યાદગાર પ્રસંગ હું કહું કે તો એ સમયે આશ્રમમાં દુદાભાઈ, દાનીબેન અને લક્ષ્મીબેન જે એક અત્યંત પરિવાર હતું એ આશ્રમમાં રહેવા માટેની કાગળ લખે છે અને આ કાગળ એ અમૃતલાલ ઠક્કર જે ઠક્કર બાપા હતા એમની ભલામણથી આ કાગળ આવે છે. એટલે ગાંધીજી તેમને જ ચોખ્ખું લખીને કહે છે જો તમે આવવા માગતા હોય તો વેલકમ છે, પરંતુ આશ્રમના જે નિયમો છે એ નિયમો તમારે પાડવાના રહેશે. એટલે દુદાભાઈ, દાનીબેન અને લક્ષ્મીબેન આશ્રમના નિયમો પાડવાની શરતે આશ્રમમાં દાખલ થાય છે. જેવા જ આશ્રમમાં દાખલ થાય છે એવા જ આશ્રમમાં એક ભૂકંપ આવે છે. ભૂકંપ એટલે અંદરોઅંદર ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે. એનું મુખ્ય કારણ એ હતું કે દુદાભાઈ એ પોતે અત્યંત પરિવારમાંથી આવતા હોય છે એટલે અસ્પૃશ્યતાનું એ સમયે કેટલું મોટું પ્રમાણ હતું એ આપણે આ જોઈ શકીએ છીએ અને ગાંધીજી તેમને પોતાના આશ્રમમાં રાખે છે અને એ સમયે રડિયાતબેન સાથે પણ ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે અને રડિયાતબેન પણ આશ્રમ છોડીને જતા રહે છે. કસ્તુરબા પણ આ પરિવારને રાખે છે એટલે ગાંધીજી સાથે કસ્તુરબાને પણ ઘણા બધા મતભેદો થાય છે, છતાં પણ ગાંધીજી પછી કસ્તુરબાને મનાવે છે અને કસ્તુરબા તો પછી છેલ્લા લક્ષ્મીબેનને પોતાની દીકરી તરીકે પણ માને છે. જ્યારે આ પરિવાર આશ્રમમાં આવે છે ત્યારે અમદાવાદના ઘણા બધા શ્રેષ્ઠીઓ કે જે મિલ માલિકો છે, જે આશ્રમની મદદથી આશ્રમ ચાલતો હોય છે, એ લોકોએ પોતાની આર્થિક સહાય આપી દેવાની બંધ કરી દીધી હોય છે. ત્યારે ગાંધીજી ચોખ્ખું કહે છે કે કોઈપણ પ્રકારની સહાય નહીં મળે તો હું મારો આશ્રમને અત્યંત વાડામાં લઈને હું ત્યાં રહેવા જતો રહીશ, પરંતુ હું આ આશ્રમમાંથી દુદાભાઈ, લક્ષ્મીબેન કે દાનીબેનને હું પ્રવેશ નહીં પ્રવેશ આપીશ જ, એમનું સ્પષ્ટ હતું અને એ રાખે છે. આશ્રમમાં તે વખતે ખૂબ જ આર્થિક સંકટ પણ ઊભું થાય છે અને એ વખતે અંબાલાલભાઈ કરીને એક શ્રેષ્ઠી જે એમને 13,000ની મદદ કરે છે. એટલે તમે જુઓ કે એ સમયે પણ ગાંધીજી અસ્પૃશ્યતા નિવારણ માટે કેટલું મોટું કામ કર્યું અને દાનીબેન, લક્ષ્મીબેનને પોતાના આશ્રમમાં રાખીને આશ્રમવાસીઓને અને સમગ્ર વિશ્વને એક એવી બોધ આપે છે કે આપણે કોઈપણ ભોગે દરેક માણસ એક સમાન માણસ છે અને આપણે દરેકને સાથે રાખીને ચાલવાનું છે. અને ગાંધીજીએ પોતાના દરેક આશ્રમમાં નાત જાત કોઈપણ ભેદભાવ વગર દરેક વ્યક્તિને પોતાની સાથે રાખ્યા છે અને દેશની આઝાદીમાં ખૂબ મોટું યોગદાન આપ્યું છે. પ્રવીણભાઈ, એ સમયનો કોચરબ આશ્રમ અને આજનો કોચરબ આશ્રમ જ્યારે આપ સંચાલન કરી રહ્યા છો શું કહેશો એ અંગે?
એ સમયના કોચરબ આશ્રમને અત્યારની વાત કરીએ તો અત્યારે પણ કોચરબ આશ્રમ જીવંત છે, કેમ કે અહીંયા એ આશ્રમની તપોભૂમિ છે જ્યાં ગાંધીજી પોતાના જીવનના યાદગાર 2 વર્ષો રહ્યા છે, સાથે જ વિનોબા ભાવે હોય, મામા સાહેબ ફાળકે, એમની આ તપ કરેલી ભૂમિ છે. અને આ ભૂમિમાં આજે પણ આપણે એમના વાઇબ્રેશન જોઈ શકીએ છીએ. આજે પણ કોઈપણ વ્યક્તિ જ્યારે બહારથી આવે છે ત્યારે તેને એક પરમ શાંતિ મળતી હોય છે. આશ્રમમાં આજે પણ ગાંધીકીય પ્રવૃત્તિઓ ચાલતી રહે છે અને આશ્રમનું સંચાલન એ જ ગુજરાત વિદ્યાપીઠ 1953 કરી રહી છે અને એના નેજા હેઠળ ખૂબ જ સરસ મજાની ગાંધીકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે. હેરિટેજ શહેર તરીકે ઓળખાતા અમદાવાદ સાથે ગાંધીજી અનેક રીતે સંકળાયેલા છે. ઐતિહાસિક વારસો ધરાવતું આ અમદાવાદ દધીજી મુનિની તર્પણ ભૂમિ, મહાત્મા ગાંધીજીની અર્પણ ભૂમિ અને સરદાર પટેલની મનોમંથન ભૂમિ છે. સાથે જ મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલની પણ કર્મભૂમિ રહી છે. દેશભરમાં આઝાદીની લડત માટેનું એપિસેન્ટર સમાન સત્યાગ્રહ આશ્રમ કોચરબની સ્થાપનાને આજે 105 વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે. આશ્રમ મહાત્મા ગાંધીજીની સત્ય અને અહિંસાની સાધનાની ફળશ્રુતિ છે. વર્ષ 1915માં જીવણલાલ દેસાઈના ભાડાના મકાનમાં શરૂ કરેલ સ્વદેશનો અપ્રથમ આશ્રમ આજે પણ ગાંધીજી અને તેમની સાથે રહેલ અનેક આશ્રમવાસીઓની પ્રતીતિ કરાવે છે. सत्य का तेल, अहिंसा की बाती, अमर ज्योति जलती रहे, तेरे पद चिन्हों पर बापू सारी दुनिया चलती रहे. મારી ખાસ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.